હેલો વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર. આજનો ટોપિક છે આપણો હિસ્ટ્રી. ધોરણ 6 થી 12ના હિસ્ટ્રી ટોપિક્સના લેક્ચર આપણે લેવાના છે, બરાબર. જેમાં પહેલું લેક્ચર છે ચાલો ઇતિહાસ જાણીએ. હિસ્ટ્રી બુક્સ બધા અને આ બધી જે પણ લેક્ચર લેવા છે બધા એનસીઆરટીમાંથી લેવામાં આવશે, બરાબર. જેમાં આજનું લેક્ચર છે પહેલું, બરાબર. તો 6 થી 12ની આપણે દરેક હિસ્ટ્રી લેવાના છે જે એનસીઆરટી પ્રમાણે છે, બરાબર. ચલો, તો તમે બધા તૈયાર હશો તો આપણે શરૂઆત કરીએ પહેલા ચેપ્ટરની. ચાલો ઇતિહાસ જાણીએ, બરાબર. જે પણ જોડાયેલા હોય અને જોડાવા માગતા હોય બધા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઈક કરી દેજો, બરાબર. ચલો, તો આજનું લેક્ચર આપણો છે ટોપિક છે ચાલો ઇતિહાસ જાણીએ. ઇતિહાસ કોને કહેવાય? તો આપણે સામાજિક વિજ્ઞાન ભણીએ છીએ તો શરૂઆત આપણે પહેલાંથી કઈથી થાય? તો ઇતિહાસથી થાય. પછી ઇતિહાસ પછી શું સમજીએ છીએ આપણે? ભૂગોળ. ભૂગોળ પછી શું સમજીએ છીએ? તો બંધારણ. પછી સામાજિક જીવન. તો શરૂઆત કેટલેથી થાય છે? હંમેશા ઇતિહાસથી થાય છે. ક્યાંથી થાય છે? ઇતિહાસ. તો ઇતિહાસ કઈ રીતના આપણે સમજવાનો છે? તો ઇતિહાસ આપણે જાણી કઈ રીતના શકીએ? ઇતિહાસના સ્ત્રોતો કયા કયા છે? તો પહેલાંના જમાનામાં માનવી કઈ રીતના જીવન જીવતો હતો એના વિશેની માહિતી આપણને કઈ રીતના મળી શકે? તો આ બધા સ્ત્રોતો ક્યાંથી મળે? ઇતિહાસ કઈ રીતના આપણે જાણી શકીએ એના વિશેની આપણે ચર્ચા કરવાની છે, બરાબર. ચલો, તો શરૂઆત કરીએ આપણે. ચલો, તો આ પિક્ચર જોઈને તમને શું ખ્યાલ આવશે? તો જુઓ, પહેલાં તો આપણો દેશ ક્યાં આવેલો છે દેખાય છે? આ બાજુ દેખાય છે. તો આ છે આપણું ભારત. અચ્છા, આ છે સાઉથ આફ્રિકા. બીજું છે દક્ષિણ અમેરિકા. ઉપર છે ઉત્તર અમેરિકા. આ બાજુ આવો યુરોપ અને આ બાજુ છે આખો એશિયા, બરાબર. નીચે આવશે ઓસ્ટ્રેલિયા, બરાબર. તો પહેલાં તો દુનિયાનો નકશો થોડી ખબર હોવી જોઈએ, બરાબર, ઇતિહાસ જાણતા પહેલાં. તો એમાં ખાસ તો ભારત કઈ જગ્યાએ આવેલું છે એ થોડી માહિતી હોવી જોઈએ, બરાબર. ચલો, તો આપણે જોવાનો છે ઇતિહાસ. તો ઇતિહાસની શરૂઆત ક્યાંથી થાય છે? તો આપણે તો ભણીએ છીએ સામાજિક વિજ્ઞાન તરીકે, બરાબર. સામાજિક વિજ્ઞાનમાં પહેલો ટોપિક હોય છે ઇતિહાસ. તો ઇતિહાસનો જાણવા માટેના સ્ત્રોતો હોય છે. જેમ કે કોઈ વસ્તુ હોય, દાખલા તરીકે સિંધુ ખીણની સંસ્કૃતિ છે, તો એના પુરાવા મળ્યા. તો કયાના આધારે મળ્યા? કે આ કેટલા વર્ષ જૂનું છે એ કઈ રીતના નક્કી થયું? દાખલા તરીકે કચ્છમાંથી કોઈક શહેર મળી આવ્યું, બરાબર. એ શહેર એ કેટલા વર્ષ જૂનું હશે એ કઈ રીતના ખબર પડી? આ બધી માહિતી કયાના આધારે, કયા પુરાવાના આધારે આપણે નક્કી કરી શકીએ કે આ આટલા વર્ષ જૂનું હશે અને આ સમયે આવી પદ્ધતિ હશે, આવો ખોરાક ખાતા હશે, આવો રહેણાંક હશે, આવી બોલી બોલાતી હશે. આવું બધું આપણે કયા આધારે આપણે નક્કી કરી શકીએ? તો આ બધા ઇતિહાસ જાણવાના આપણે સ્ત્રોતો જોવાના છે, બરાબર. ચલો, તો આ ઇતિહાસ આપણે જાણવો કેમ જરૂરી છે? તો વર્તમાન આપણે કઈ રીતના જીવી શકીએ? દાખલા તરીકે પૂર્વજો આપણા આ બોલી બોલતા. દાખલા તરીકે પહેલાંના જમાનામાં સંસ્કૃત વધારે બોલાતું. જેમ જેમ એના પછી પ્રાકૃત ભાષા બોલાવવા મળી. પછી એના પછી હિન્દી આવી. એમ અત્યારે મોટાભાગના ભારતના દેશોમાં, ભારતના રાજ્યોમાં હિન્દી બોલાતી હોય છે. જેમ અલગ અલગ રાજ્યોમાં પણ બોલાય છે, બરાબર. ચલો, તો જોઈએ આપણે ઇતિહાસ જાણવાના સ્ત્રોતો. પહેલું છે શું કીધું છે? ચાલો ઇતિહાસ જાણીએ. પહેલા સ્ત્રોતમાં તાડપત્રો અને ભોજપત્રો. તો તાડપત્રો કોને કહેવાય? તો તાડપત્ર એટલે તાડ વૃક્ષ પર અથવા તો પર્ણ પર લખાયેલ હસ્તપત્રો. તાડપત્ર એટલે શું કહેવાય? જેને તાડના વૃક્ષ પર, તાડનું વૃક્ષ આવે એના પર્ણ પર લખાયેલા હસ્તપત્રો. હસ્તપત્રો એટલે હાથેથી લખાયેલા. શું હોય? હાથથી લખાયેલા હોય. હાથથી લખાયેલા હોય એને શું કહેવાય? હસ્તપત્રો કહેવાય, બરાબર. ઋષિમુનિઓ તો શું કરતા હતા? ઋષિમુનિઓ આ તાડપત્રોનો ઉપયોગ કરી એના પર શું કરતા હતા? હાથથી લખાણ કરતા હતા. પછી બીજું શું આવે? ભોજપત્રો. ભોજપત્ર ક્યાં થાય? તો હિમાલયમાં થતા ભોજ નામના વૃક્ષોની પાતળી આંતરછાલ
એટલે કે આવું એક વૃક્ષ હોય, બરાબર. વૃક્ષની જે છાલ હોય આ બાજુની બારની સાઈડની, એ છાલને કાપીને એના ઉપર ભુર્જ નામનું એક વૃક્ષ આવે, એના પર કાપીને એના પર લખાણ કરવામાં આવતું હતું. એના પર શું કરવામાં આવતું? હસ્તપત્રો, એટલે કે હાથથી લખાણ કરવામાં આવતું હતું, બરાબર. હવે આ હસ્તપત્રો, તાડપત્રો અને ભોજપત્રો કઈ ભાષામાં લખવામાં આવતું હતું? તો 3 ભાષાઓમાં એનો ઉપયોગ થતો લખાણમાં: સંસ્કૃત, પ્રાકૃત અને તમિલ. આ 3 ભાષાનો ઉપયોગ થતો હતો, જેમાં તાડપત્રો અને ભોજપત્રો પર લખવામાં આવતું હતું, બરાબર. ચલો, તો યાદ રાખજો કઈ કઈ ભાષાનો ઉપયોગ થતો હતો: સંસ્કૃત, પ્રાકૃત અને તમિલ. સંસ્કૃત એ સૌથી પ્રાચીન ભાષા છે, જેમાં વેદો, ઉપવેદો આ બધું મોટાભાગે સંસ્કૃત ભાષામાં લખાવવામાં આવેલું છે. આ તમિલ છે, તમિલ એ દક્ષિણ ભારતમાં સૌથી વધારે બોલાતી ભાષા છે, જેમાં ખાસ તરીકે તમિલનાડુમાં સૌથી વધુ બોલાતી ભાષા તમિલ છે, બરાબર. ચલો, એના નામ તમિલ ઉપરથી જ તમિલનાડુ નામ પાડવામાં આવ્યું છે, બરાબર. ચલો હળો, તો હવે જોઈએ આગળ. યાદ રહ્યું? તાડપત્રો કોને કહેવાય? તાડ નામના વૃક્ષ પર પર્ણો પર લખાયેલા હસ્તપત્રો. અને ભોજપત્રો કોને કહેવાય? ભુર્જ નામના વૃક્ષોની પાતળી આંતરછાલ ઉપર લખાયેલા હસ્તપત્રો. ચલો, હવે જોઈએ નેક્સ્ટ આગળ. અને ભાષા કઈ? સંસ્કૃત, પ્રાકૃત અને તમિલ. ચલો નેક્સ્ટ આગળ જોઈએ. જો આ છે તાડપત્રો, નીચે ભોજપત્રો, બરાબર. આ એના ફોટા છે બધા, બરાબર. આવું પત્રો આવેલા, તાડપત્રો અને ભોજપત્રો, અને એના ઉપર લખાણ કરવામાં આવતું હતું, બરાબર. જોઈ શકો છો કઈ ભાષામાં આપેલું છે. લાગે છે સંસ્કૃત ભાષામાં લખેલું હોય એવું લાગે છે, બરાબર. ચલો, ઉપરવાળું એ અલગ જ ભાષા લાગે છે, તમિલ ભાષા હોય એવું લાગે છે, બરાબર. ચલો નેક્સ્ટ આગળ જોઈએ. ચલો, હવે જોઈએ અભિલેખો. તો અભિલેખો અને તામ્રપત્રો. ચલો, અભિલેખો કોને કહેવાય? અભિલેખો એટલે પથ્થરો અને ધાતુઓ. ધાતુઓ અને પથ્થરો પર કોતરેલ કે લખાયેલ લેખને અભિલેખ કહે છે. એટલે કે કોઈક શિલા હોય, દાખલા તરીકે આ પથ્થર છે, બરાબર. આ પથ્થર ઉપર શું કરવામાં આવે? કોતરણી કરવામાં આવે. આ કોતરણી કરીને શું કરવામાં આવે? લખવામાં આવે. એને શું કહેવાય? અભિલેખ કહેવાય. શું કહેવાય? અભિલેખ. આવો એક શિલાલેખ આપણા ગુજરાતમાં શું આવ્યો છે? ગુજરાતમાં જૂનાગઢમાં આવ્યો છે. શું આવ્યો છે ભાઈ? ગુજરાતમાં જૂનાગઢમાં એક શિલાલેખ આવેલો છે, જેને આપણે કહીએ છીએ અશોકનો શિલાલેખ. આ અશોકનો શિલાલેખ શું છે? અભિલેખ છે, જે એક પથ્થર ઉપર કોતરીને એ બ્રાહ્મી ભાષામાં લખવામાં આવેલો છે, બરાબર. તો યાદ રાખજો, પહેલાં તો અભિલેખ કોને કહેવાય? જે શું કરવામાં આવે? પથ્થર અથવા તો ધાતુ બંને પર હોય. પથ્થરે ઉપર લખાયેલું હોય અથવા તો ધાતુ પર હોય. ધાતુ એટલે કે લોખંડ હોય અથવા તો તાંબુ હોય, એના પર કોતરણી કરીને લખવામાં આવેલું હોય, બરાબર. ચલો, પછી તામ્રપત્રો. તામ્ર એટલે તાંબા. તાંબાના પત્ર ઉપર કોતરીને લખવામાં આવતું લખાણ, તેને શું કહેવાય? તામ્રપત્ર. નામ ઉપરથી જ ખબર પડશે, બરાબર. તામ્ર એટલે તાંબાના પત્ર ઉપર કોતરીને લખવામાં આવતું લખાણ, એને શું કહેવાય? તામ્રપત્ર, બરાબર. ચલો, તો તામ્રપત્ર બતાવું તમને. જો આ છે અશોકનો શિલાલેખ. અશોકનો શિલાલેખ, બરાબર. આ અશોકનો શિલાલેખ ક્યાં આવ્યો છે? જૂનાગઢમાં. શું આવ્યો છે? જૂનાગઢ. દેખાય છે કમ્પ્લીટ? જો કઈ ભાષામાં લખેલું છે? બ્રાહ્મી ભાષામાં લખેલું છે, બરાબર. આ પથ્થર છે, પથ્થર ઉપર લખવામાં આવેલું છે. અને બાજુમાં દેખાય છે આ બાજુવાળું છે એ તામ્રપત્ર છે. શું છે? તામ્રપત્ર. જે તામ્રપત્રમાં એટલે તાંબાના પત્ર પર લખવામાં આવેલું છે. શું છે? તામ્રપત્ર, બરાબર. આ તાંબાના પત્ર પરથી લખવામાં આવેલું છે, બરાબર. ચલો, પડી ખબર? અશોકનો શિલાલેખ ક્યાં આવેલો છે ભાઈ? જૂનાગઢમાં આવેલો છે, બરાબર. યાદ રાખજો, ગુજરાતમાં. ચલો નેક્સ્ટ. હવે આ બધા તામ્રપત્રો, અભિલેખો, પછી ભોજપત્રો,
તામ્રપત્રો બધા કયા કયા જગ્યાએ સંગ્રહ કરવામાં આવેલા છે. એમ ખુલ્લે આમ તો મૂકી દેવામાં આવો નહીં, એની કોઈક જગ્યાએ સંગ્રહ કરવામાં આવે. તો ગુજરાતમાં આવા 4 જગ્યાએ સંગ્રહાલયો આવેલા છે, જેમાં પ્રાચીનતમ જે પુરાતત્વીય મળેલા હોય જે અવશેષો એને 4 જગ્યાએ આપણે સંગ્રહ કરવામાં આવે છે. જેમાં પહેલું સંગ્રહાલય છે શ્રી હેમચંદ્રાચાર્ય જૈન જ્ઞાન મંદિર, જે ક્યાં આવેલું છે? પાટણમાં આવેલું છે, બરાબર. ત્યાં સંગ્રહાલયો આવેલા છે, એમાં અવશેષો સાચવીને રાખવામાં આવેલા છે. પછી બીજું છે LDRP, જે LD કોલેજ કહીએ છીએ આપણો અમદાવાદમાં, ત્યાં આવેલી છે. ત્યાં પણ એક સંગ્રહાલયો આવેલા છે, એમાં પણ અવશેષો સંગ્રહ કરવામાં આવેલા છે. યાદ રાખજો, LDRP ક્યાં આવેલું છે? તો અમદાવાદમાં. પછી બીજું હેમચંદ્રાચાર્યવાળું જૈન જ્ઞાન મંદિર ક્યાં આવેલું છે? પાટણમાં. પછી ત્રીજું છે ભોજ અધ્યયન અને સંશોધન વિદ્યાભવન. યાદ રાખજો, ભોજ અધ્યયન અને સંશોધન વિદ્યાભવન ક્યાં આવ્યું છે ભાઈ? અમદાવાદમાં. ત્યાં પણ બધા અવશેષો મૂકવામાં આવેલા છે, એનું સંશોધન કરવામાં આવે છે, કઈ ભાષામાં લખાવવામાં આવેલું છે, કઈ સદીમાં લખવામાં આવ્યું છે, અને એ વખતના મનુષ્ય કઈ રીતના જીવન જીવતા હતા, કઈ વ્યવહાર હતો, પછી કયો પોશાક પહેરતા હતા, કયો ખોરાક ખાતા હતા, એ બધુંનું સંશોધન કરવામાં આવે છે, બરાબર. ચલો, પછી છે જૈન આરાધ્ય કેન્દ્ર. આ જૈન આરાધ્ય કેન્દ્ર ક્યાં આવી છે? તો કોબા ક્યાં આવી છે? ગાંધીનગરમાં. યાદ રાખજો, આ જૈન આરાધ્ય કેન્દ્ર ક્યાં આવી છે? કોબા, ગાંધીનગર. એટલે ટોટલ આ 4 સ્થળો યાદ રાખવાના છે સંગ્રહાલયો, બરાબર. પહેલું હેમચંદ્રાચાર્ય પાટણ, LDRP અમદાવાદ, ભોજ અધ્યયન અમદાવાદ, અને જૈન આરાધ્ય કેન્દ્ર કોબા, બરાબર. આ 4માંથી કોઈ આવી શકો, બરાબર, એક્ઝામમાં. ચલો, પડી ખબર આટલા સુધી? હવે જોઈએ આપણે આગળ. ચલો, નેક્સ્ટ. હવે છે સિક્કાની પંચમાર્ક સિક્કા. ચલો, સિક્કા અત્યારે જુઓ તો તમારા સિક્કા ઉપર શું હોય છે? 1 રૂપિયાનું નંબર લખેલું હોય, એના ઉપર એક અંગૂઠો મારેલો હોય છે. અથવા તો એક બાજુ શું હોય છે? સિંહનો સ્તંભ હોય છે. અત્યારના વર્તમાનમાં શું હોય છે? એક બાજુ સિંહનો સ્તંભ હોય છે, જે આપણે અશોકનો સિંહ સ્તંભ કહીએ છીએ, બરાબર. ચલો, પછી એ વખતના સિક્કાઓ કેવા હતા એ જોઈએ આપણે. તો એ વખતના સિક્કાના આપણા ભારતમાં ઈસવીસન પૂર્વે 5મી સદીના પંચમાર્ક સિક્કા મળી આવે છે. કઈ સદીના? ઈસવીસન પૂર્વે લખ્યું છે, યાદ રાખજો, ઈસવીસન પૂર્વે. કઈ સદી? 5મી સદી. મતલબ જે આપણે હું સમજાવું છું ઈસવીસન પૂર્વે ને બધું શું કહેવા માંગે છે એ આગળ સમજાવું છું. હાલ યાદ રાખો કે ઈસવીસન પૂર્વે કઈ સદીમાં? 5મી સદીમાં પંચમાર્ક સિક્કા મળી રહ્યા છે. હવે પંચમાર્ક સિક્કા એટલે શું? એક પંચમાર્ક સિક્કા એટલે દાખલા તરીકે આવું એક બીબુ છે, બરાબર. આવું એક બીબુ છે, બરાબર. પછી એના ઉપર કોક શું કહેવાય, સોનું અથવા તો ચાંદીનું ઓગાળી નાખવામાં આવે, ગરમ કરીને શું કરવામાં આવે? સોનું અથવા તો ચાંદી એને ગરમ કરીને આના પર ભરી દેવામાં આવે, અથવા તો ગરમ ના કર્યું હોય, ખાલી એમ ડાયરેક્ટ ધાતુ શું કરવામાં? આમાં મૂકવામાં આવે. પછી એના પર ઊંચું દબાણ આપવામાં આવે. શું કરવામાં આવે? ઊંચું દબાવવામાં આવે. પછી એનો આકાર આપણે ધારણ કરી લઈએ, એને શું કહેવામાં આવે છે? પંચમાર્ક સિક્કા. જો ધાતુના ટુકડાઓની છાપ ઉપસાવવા માટે બીબામાં મૂકવામાં, આ બીબુ કહેવાય. શું કહેવાય? બીબુ. એના પર મૂકી દબાણ આપી બનાવવામાં આવતા સિક્કાને શું કહેવામાં આવે છે? પંચમાર્ક સિક્કા કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? પંચમાર્ક સિક્કા. આ બીબામાં મૂકવા, આ બીબુ હોય એમાં શું કરવામાં આવે? સોનું અથવા ચાંદીનો સિક્કો મૂકી દેવામાં આવે, અથવા તો ધાતુ મૂકી દેવામાં, એના પર દબાણ આપવામાં આવે, એટલે શું થઈ જાય? પંચમાર્ક સિક્કો થઈ જાય. પડી ખબર? તો ભારતમાં સૌથી જૂનામાં જૂના સિક્કા ક્યારના કઈ સદીના છે? તો ઈસવીસન પૂર્વે 5મી સદીના. એટલે મતલબ અત્યારે કયું છે? 2026. એમાં 5 વર્ષ જૂનું, એટલે લગભગ 2031 વર્ષ જૂનું હશે લગભગ. એટલા સિક્કા જૂના છે, બરાબર. અને આ સિક્કા કયા હોય છે? કઈ ધાતુના? તો સોનાના હોય, ચાંદીના અને તાંબાના. આ 3 ધાતુના સિક્કા મળી આવેલા છે, સોનું, ચાંદી અને તાંબુ, બરાબર. ચલો, તો બાજુમાં આકૃતિ જોઈ શકો છો. અત્યારે તો સોનું દેખાય છે, ફોટામાં દેખાય છે. તો આ પ્રકારના આકારના સિક્કા મળી આવેલા છે, બરાબર. ચલો, નેક્સ્ટ જોઈએ આગળ.
હમ હવે જો સિક્કા તો જોઈ લ્યા. હવે જોઈએ ભૂમિનું નામ. ઇન્ડિયા અને ભારત. હવે આપણો ભારત દેશનું નામ કઈ રીતના પડ્યું એના વિશે ચર્ચા કરીએ. જો તો ભારત કોઈ એવું નાનું છે નહીં. 32 લાખ ચોરસ ફૂટ કિલોમીટરનું ભારત દેશ છે, બરાબર. 32 લાખ એ તો હાલનું અત્યારનું, તો એ વખતનું તો બહુ મોટું હતું. જેમ કે અત્યારે હાલ તો આપણે કેટલું લઈએ છીએ, ખાલી આટલો આ જે સીમા આટલા સુધીની આટલા લઈએ છીએ, બરાબર. એમાં જે પૂર્વ ભારત હતું જેમાં પાકિસ્તાન પણ આવી જતું હતું, અફઘાનિસ્તાન પણ આવી જતું હતું, પછી બાંગ્લાદેશ પણ આવી જતું હતું, મ્યાનમાર પણ આવી જતું હતું, બરાબર. છેક બર્મા સુધીનો દેશ આપણો ભારત હતો, જેને આપણે અખંડ ભારત કહેવામાં આવતું હતું, બરાબર. તો આ ભારત અથવા તો ઇન્ડિયા કઈ રીતના દેશનું નામ પડ્યું એની આપણે ચર્ચા કરીએ, બરાબર. ચલો નીચે જુઓ આપણે ઇન્ડિયા અને ભારત. તો પહેલાં ઇન્ડિયા અને ભારત હાલના સમયમાં બંધારણમાં બંધારણમાં જે આપણો 1950માં બની રહ્યું એ બંધારણમાં પહેલા અનુચ્છેદમાં ઇન્ડિયા અને ભારત એમ આપણા દેશનું નામ લખવામાં આવેલું છે. શું લખવામાં આવ્યું છે? પહેલો અનુચ્છેદ ઇન્ડિયા અને ભારત બંને નામ આપણે લખવામાં આવેલા છે. એટલે કે ઇન્ડિયા અને ભારત એક જ નામ છે, બરાબર. એવું આપણા દેશનું નામ પાડવામાં આવ્યું છે. અને કયા અનુચ્છેદમાં છે? તો યાદ રાખજો, પહેલા અનુચ્છેદમાં, બરાબર. ચલો તો જોઈએ હવે ઇન્ડિયા અને ભારત કઈ રીતના પડ્યું. તો ઇન્ડિયા નામ પડ્યું છે ઇન્ડસ પરથી ઉતરી આવેલ છે. કયા પરથી ઉતરી આવેલ છે? ઇન્ડસ ઉપરથી. સંસ્કૃત ભાષામાં સિંધુ કહેવામાં આવશે. આ ઇન્ડસનું શું કહેવામાં આવશે? સંસ્કૃતમાં સિંધુ નદી કહેવામાં આવે. સિંધુ નદી જો સિંધુ નદી ક્યાંથી વહે છે? તો આ જે દેખાય છે ને, આ જે આ બાજુ જાય છે ઉપર થઈને જમ્મુ કાશ્મીરમાં થઈને પાકિસ્તાનમાં થઈને છેક આ બાજુ અરબ સાગરમાં મળે છે. ક્યાંથી શરૂઆત થાય છે? આ તિબેટમાં થઈને પછી જમ્મુ કાશ્મીરમાં થઈને પાકિસ્તાનમાં થઈને સીધી મળે છે અરબ સાગરમાં, બરાબર. ચલો તો આ સિંધુ નદીના નામ ઉપરથી સંસ્કૃત એને કહેવામાં આવતું ઇન્ડસ અને સંસ્કૃતમાં કહેવામાં આવે છે સિંધુ, બરાબર. ચલો તો ઈરાની અને ગ્રીસના લોકો સિંધુ નદીને શું કહેતા હતા? ઇન્ડસ કહેતા હતા. શું કહેતા હતા? ઈરાની અને ગ્રીસના લોકો શું કહેતા હતા? સિંધુ નદીને ઇન્ડસ કહેતા હતા. ઈરાનીઓ સિંધુ નદીને હિન્ડોસ કહેતા હતા અને ગ્રીસના લોકો શું કહેતા હતા? ઇન્ડસ. પડી ખબર? ઈરાનીઓ શું કહેતા હતા? હિન્ડોસ અને ગ્રીસના લોકો ઇન્ડસ. તો નદીના પૂર્વ કિનારાને ઇન્ડિયા તરીકે ઓળખાયું. ચલો જુઓ ફરીથી. આ શું છે? આ સિંધુ નદી છે. ઉભાનો કલર બદલી બરાબર. ચલો શરૂઆત કેટલાથી થાય છે ભાઈ? આટલાથી. આ આવશે ભારત, બરાબર. આ વચ્ચેવાળું પાકિસ્તાન અને આ છે અફઘાનિસ્તાન, બરાબર. અને આટલા છે વચ્ચે, આટલા શરૂઆત થાય છે તિબેટથી. ક્યાંથી શરૂઆત થાય છે? સિંધુ નદી તિબેટથી. આ તિબેટથી શરૂઆત થઈને ઉપર જશે જમ્મુ કાશ્મીર થઈને આ પાકિસ્તાનથી પછી અરબ સાગર, બરાબર. હવે જો આ બાજુ અફઘાનિસ્તાનથી આ બાજુ એની બાજુમાં દેશ આવેલો છે ઈરાન. શું નામ આવેલું છે? ઈરાન. અને એનીથી ઉપર આવેલો છે ગ્રીસ, બરાબર. ગ્રીસ. એ બધા દેશો આવેલા છે. અફઘાનિસ્તાનની બાજુમાં શું કયો દેશ આવેલો છે? ઈરાન. આ ઈરાનના લોકો આ સિંધુ નદીના પૂર્વ કિનારો, આ સિંધુ નદી છે એનો પૂર્વ કિનારો શું કહેવાય? આ બાજુ આ પૂર્વ કહેવાય અને એના પેલી બાજુનું શું કહેવાય? પશ્ચિમ કહેવાય. શું કહેવાય? પશ્ચિમ. ઈરાનીઓ અને ગ્રીસના લોકો પૂર્વ કિનારાને શું કહેતા હતા? પૂર્વ કિનારાને. આ પૂર્વ કિનારાને શું કહેતા હતા ભાઈ? ઇન્ડસ કહેતા હતા. શું કહેતા હતા? ઇન્ડસ. એટલે યાદ રાખજો, નદીના પૂર્વ કિનારાને ઇન્ડિયા નામથી ઓળખાતું હતું. તો આવી રીતના આપણા ભારત દેશનું નામ પડ્યું. ખાસ યાદ રાખજો કે ઈરાનીઓ કઈ નામથી ઓળખતા હતા? ઈરાની લોકો કયા નામથી ઓળખતા હતા? તો હિન્ડોસ.
અને ગ્રીસના લોકો ઇન્ડસ. આ બે શબ્દો યાદ રાખજો. ગ્રીસ આવો તો ઇન્ડસ આવો અને ઈરાની આવો તો હિન્ડોસ આવો. બરાબર, ચલો પડી ખબર આટલા સુધી. અને બીજું યાદ રાખજો કે ઇન્ડસ સંસ્કૃતમાં શું કહેવામાં આવે છે? તો સિંધુ કહેવામાં આવે છે. ચલો પડી ખબર આટલા સુધી. તો આ થઈ ગયું ઇન્ડિયા નામ પડી ગયું. બરાબર, હવે ભારત નામ કઈ રીતના પડ્યું? તો ભારત એવું નામ આપણો ઋગ્વેદમાંથી મળે છે. ક્યાંથી મળે છે? ઋગ્વેદમાંથી. યાદ રાખજો, ભારત એવું નામ ક્યાંથી મળે છે આપણને? ઋગ્વેદમાંથી. આપણે આ જાણવા મળે છે. ભરત નામના સમૂહના લોકો આવીને વસેલા હોવાથી ભારત નામ પડ્યું હતું. કયો સમૂહ આવ્યો હતો? ભરત નામનો એક સમૂહ આવ્યો હતો. એના નામ ઉપરથી આપણા દેશનું નામ પડ્યું છે ભારત. આવું સંસ્કૃતની પ્રારંભિક કૃતિ ઋગ્વેદમાં લખવામાં આવેલું છે. આ કોઈ બીજી કોઈ લખેલું ક્યાંય મળ્યું નથી. ક્યાંથી મળ્યું છે? ઋગ્વેદમાંથી મળ્યું છે. જે આપણે 4 વેદો કહીએ છીએ, ઋગ્વેદ, અથર્વવેદ, પછી સામવેદ, આ 4 વેદો કહીએ છીએ એમાંથી પહેલો અને સૌથી પ્રાચીન વેદ કયો છે? ઋગ્વેદ છે. એમાંથી આ ભારત નામ પડેલું જાણવા મળે છે. બરાબર, ચલો તો ખબર પડી આ ઇન્ડિયા અને ભારત કઈ રીતના નામ પડ્યું હતું. બરાબર, ચલો હવે જોઈએ આગળ. ચલો પહેલાં લખી નાખીએ ઇન્ડિયા. આ યાદ રાખવા જેવું છે ખાસ, આ પૂછાય છે બધામાં. ભારત. બરાબર, તો ઇન્ડિયામાં શું હતું? ઇન્ડસ. ઇન્ડસનું શું કહેવામાં આવે છે સંસ્કૃતમાં? તો સંસ્કૃતમાં શું કહેવામાં આવે છે? સિંધુ. બરાબર, ચલો ઈરાની લોકો શું કહેતા હતા? ઈરાની લોકો સિંધુ નદીને શું કહેતા હતા? તો હિન્ડોસ કહેતા હતા. શું કહેતા હતા? હિન્ડોસ. જ્યારે ગ્રીસના લોકો શું કહેતા હતા? તો ગ્રીસના લોકો ઇન્ડસ કહેતા હતા. શું કહેતા હતા? ઇન્ડસ. ચલો તો થઈ ગયું આ ઇન્ડિયા. પછી હવે ભારત. ભારત નામ કઈ રીતના પડ્યું હતું? તો ઋગ્વેદમાંથી. આ શું છે? ઋગ્વેદ સૌથી જૂનો વેદ. શું છે? સૌથી જૂનો વેદ, સૌથી પ્રાચીન વેદ કયો છે? ઋગ્વેદ. આ ઋગ્વેદમાં શું છે ભાઈ? ભારત દેશનું નામ જાણવા મળે છે. બરાબર, ભારત દેશનું નામનો ઉલ્લેખ કરવામાં આવેલો છે. ચલો આટલા સુધી ખબર પડી. ચલો જોઈએ હવે નેક્સ્ટ આગળ. હવે જોઈએ સાલવાણી. શું જોઈએ? સાલવાણી. હવે આપણે હાલ આગળ ચર્ચા કરી કે સિક્કા. શેની વાત કરીએ આપણે? સિક્કા. તો સિક્કા શું હતા? સિક્કા કેટલા જૂના હતા? 5મી ઈસવીસન પૂર્વે 5મી સદી કીધું. શું કીધું? ઈસવીસન પૂર્વે. શું લાગેલું હતું? પૂર્વે. હવે પૂર્વેનો મતલબ શું થાય? ઈસવીસન પૂર્વેનો મતલબ શું થાય? ચલો પહેલાં કોળી સ્લાઇડમાં સમજીએ આપણે. ચલો જુઓ, કા સંખ્યા રેખા દોરીએ. આપણે ગણિતમાં સમજીએ છીએ એમ સંખ્યા રેખા દોરીએ. બરાબર, ચલો વચ્ચે વચ્ચે આપણે નામ આપી દઈએ હોય 0. શું છે? 0. હવે જો 0 એટલે યાદ રાખવાનું ઈસુ ખ્રિસ્તી નો જન્મ. ઈસુ ખ્રિસ્તનો જન્મ એને શું કહેવામાં આવે છે? અત્યારે 0 કહેવામાં આવે છે. જે દિવસે ઈસુ ખ્રિસ્તનો જન્મ થયો એ દિવસનું શું કહેવામાં આવે છે? 0. એટલાથી શરૂઆત થાય છે આપણા સાલવાળાની. જે આપણા અત્યારે કઈ સાલ હશે? 2026. શું ચાલે છે? 2026. તે ઈસુ ખ્રિસ્તનો જન્મના કેટલા વર્ષ થયા? 2026 વર્ષ થયા. એટલે આ જે 0 થયો એટલે એને શું કહેવામાં આવે છે? ઈસુ ખ્રિસ્તનો જન્મ. એટલાથી શરૂઆત આપણે સાલવાળીની થાય છે. શું કહેવામાં આવે છે? સાલવાળી. બરાબર, ગુજરાતીમાં નાની વાત નથી, અંગ્રેજીમાં નાની વાત છે, જે આપણે 2026 થાય. બરાબર, 12 મહિને બદલાઈ. ચલો પછી આ 0થી 2026 જેને કહેવામાં આવે છે ઈસવીસન. શું કહેવામાં આવે છે? ઈસવીસન. 0થી આ બાદ જઈએ તો
પછી 100, પછી ડેશ ડેશ આગળ જઈએ એમ તો 2000, પછી આગળ આવશે આ બાજુ આવશે 1900, આ બાજુ આવશે 1800, એમ આ બાદની સદીઓ આવશે એ ઈસવીસન કહેવામાં આવશે. અને એના આગળની હશે એ બધી શું કહેવામાં આવશે? ઈસવીસન પૂર્વે કહેવામાં આવશે. શું કહેવામાં આવશે? ઈસવીસન પૂર્વે. શું કહેવામાં આવશે? ઈસવીસન પૂર્વે. જેમાં અત્યારે શું હતું આપણે હાલ ચર્ચા કરીએ, શું હતું હાલ? સિક્કાની વાત. સિક્કા શું હતા? ઈસવીસન પૂર્વે 5મી સદીમાં, મતલબ કે ઈસુ ખ્રિસ્તના જન્મના પહેલાં, એટલે કે 1, 2, 3, 4 અને 5, એટલે આ 5મી સદી. કઈ સદી? 5મી સદી. એને શું કહેવામાં આવશે? ઈસવીસન પૂર્વે, એટલે કે ઈસુ ખ્રિસ્તના જન્મના પહેલાં. કઈ સદી? 5મી સદી. કઈ સદી? 5મી સદી. એને શું કહેવામાં આવશે? ઈસવીસન પૂર્વે. જ્યારે ઈસુ ખ્રિસ્તના પછી, એટલે એને શું કહેવામાં આવશે? ઈસવીસન કહેવામાં આવશે. ચલો આટલા સુધી ખબર પડી. અંગ્રેજીમાં આને કહેવામાં આવશે BC. શું કહેવામાં આવશે? BC. અને આને શું કહેવામાં આવશે? BCE કહેવામાં આવશે. શું કહેવામાં આવશે? BCE. બરાબર. ચલો હવે જોઈએ આપણે આગળ. જો શું લખ્યું છે? 0. 0 એટલે યાદ રાખવાનું. શું યાદ રાખવાનું? ઈસુ ખ્રિસ્તનો જન્મ. શું યાદ રાખવાનું? ઈસુ ખ્રિસ્તનો જન્મ. હવે આગળ જો એને શું કહેવામાં આવશે? ઈસવીસન AD. અને આને શું કહેવામાં આવશે? BC. જેને પહેલાં, બીજી, ત્રીજી, ચોથી અને 5મી એને કહેવામાં આવે ઈસવીસન પૂર્વે. આ બાજુ ઈસી. ચલો જો આગળ. જો ADની જગ્યાએ CE પણ લખાય છે. સોરી, આને શું કહેવામાં આવશે? ADની જગ્યાએ શું કહેવામાં આવશે? CE કહેવામાં આવે. શું કહેવામાં આવે? CE. હું આપણે BC લખી નાખીશું. હવે શું આવે છે? CE. બરાબર. ચલો CE એટલે શું કહેવામાં આવશે? કોમન એરા. સામાન્ય કે સાધારણ યુગ. શું કહેવામાં આવશે? કોમન એરા એટલે કે સામાન્ય કે સાધારણ યુગ. BCની જગ્યાએ શું કહેવામાં આવશે? BCE એટલે કે બિફોર કોમન એરા, એટલે કે સામાન્ય કે સાધારણ યુગ પૂર્વ. હોય શું લાગે છે? પૂર્વ. અને હોય શું લાગે છે? ખાલી યુગ. જો આ શું કહેવામાં આવે છે? સામાન્ય કે સાધારણ યુગ કહેવામાં આવે છે. ખાલી શું કહેવામાં આવે છે? યુગ. જ્યારે ઓને શું કહેવામાં આવે છે? સામાન્ય સાધારણ યુગ. અને પાછળ શું લાગશે? પૂર્વ. શું લાગશે? પૂર્વ. ઈસુ ખ્રિસ્તના પહેલાં શું કહેવામાં લાગશે? પૂર્વ. પડી ખબર? ચલો આ શું? CE નો મતલબ શું થયું? કોમન એરા. અને BCE નો મતલબ શું થશે? બિફોર કોમન એરા. બિફોર કોમન એરા. બરાબર. ચલો આટલા સુધી ખબર પડી. ચલો રેડી. હવે જો BCની જગ્યાએ શું કહેવામાં આવશે? BC. BC નો મતલબ શું થાય? બિફોર કોમન એરા. સામાન્ય કે સાધારણ યુગ પૂર્વ. હવે BCની જગ્યાએ BC કહેવાય છે બિફોર ચેરિટી. અને AD કહેવામાં છે એનો ડોમિની. એનો ડોમિનીનો મતલબ શું થાય છે? ગ્રીક શબ્દ છે. શું છે? AD શું છે? ગ્રીક શબ્દ છે. એનો ડોમિની, જેનો અર્થ થાય છે ઇન ધ યર ઓફ ગોડ. ભગવાનના સમયનું વર્ષ. શું કહેવામાં આવે છે? ભગવાનના સમયનું વર્ષ. બરાબર. ચલો તો આટલા સુધી યાદ રાખવાનું તમારે. બરાબર. હવે જો આપણે આખું જે પણ એનું રિવિઝન કરી નાખીએ. બરાબર. ચલો શું શું ભણે આપણા આજના લેક્ચરમાં? તો ઇતિહાસ. શું ભણે? ઇતિહાસ. તો ઇતિહાસ કોને કહેવાય? તો ઇતિહાસ જાણવા માટેના આપણા સ્ત્રોતો જોયા. કયા કયા સ્ત્રોતો જોયા? તો પહેલું જોયું તામ્રપત્ર. તામ્રપત્ર કોને કહેવાય? તો તાંબાના પત્ર પર લખવામાં આવેલા લેખને શું કહેવાય? તામ્રપત્ર. પછી શું જોયું? અભિલેખ. ચલો અભિલેખ કોને કહેવાય? તો ધાતુ અથવા તો પથ્થર એના પર કોતરણી કરી લખવામાં આવેલા લેખને શું કહેવાય? અભિલેખ કહેવાય. શું કહેવાય? અભિલેખ. પછી શું જોયું? તાડપત્ર. શું જોયું? તાડપત્ર. તાડપત્ર કોને કહેવાય? તો તાડનું એક વૃક્ષ આવે. તાડનું વૃક્ષના પર્ણ પર લખવામાં આવેલા લેખને શું કહેવામાં આવે છે? તાડપત્ર. પછી ભોજપત્ર. ભોજપત્ર કોને કહેવાય? તો ભુર્જના હિમાલય પર થતું વૃક્ષ ભુર્જ
એના પર વૃક્ષની આંતરછાલ ઉપર લખવામાં આવેલું લેખન શું કહેવામાં આવે છે? ભોજપત્ર. બરાબર. ચલો, તો આ તાડપત્ર અને ભોજપત્ર કઈ ભાષામાં લખવામાં આવે હતા? તો સંસ્કૃત, પ્રાકૃત અને કઈ ભાષા હતી? તમિલ. આ 3 ભાષાનો ઉપયોગ થયેલો હતો. કઈ? સંસ્કૃત, પ્રાકૃત અને તમિલ. ચલો, તો આ 4 ખબર પડી કમ્પ્લીટ. ચલો, પછી બીજું શું જોઈ ગયું આપણા? બીજું જોઈએ તો સંગ્રહાલયો. ચલો, તામ્રપત્ર, અભિલેખો, તાડપત્ર અને ભોજપત્રની ચર્ચા થઈ ગઈ. પછી બીજું શું જોયું? સંગ્રહાલયો. ચલો, સંગ્રહાલયો. સંગ્રહાલયો ગુજરાતમાં કેટલા છે? ગુજરાતની વાત છે આપણે ખાલી. ગુજરાતમાં કેટલા સંગ્રહાલયોની ચર્ચા થયેલી છે? 4. ચલો, પહેલું કયું હતું? હેમચંદ્રાચાર્ય વાળું. ચલો, હેમચંદ્રાચાર્ય વાળું ક્યાં આવ્યું? પાટણમાં. ક્યાં આવ્યું? પાટણમાં. પછી બીજો કયો હતો? LDRP. LDRP એક કોલેજ છે, એમાં આવેલું છે. એ ક્યાં આવેલું છે? તો અમદાવાદમાં. બરાબર. આ બીજું સંગ્રહાલય. ચલો, ત્રીજું સંગ્રહાલય કયું હતું? જૈન આરાધ્ય કેન્દ્ર. જૈન આરાધ્ય કેન્દ્ર શું આવેલું છે? કોબામાં. અને કોબા ક્યાં આવ્યું છે? તો ગાંધીનગરમાં. ચલો, ચોથું કયું હતું? તો ભોજવાળું. ભોજ અધ્યયન. ચલો, આ ભોજ અધ્યયન ક્યાં આવેલું છે? તો અમદાવાદમાં. ચલો, પડી ખબર કમ્પ્લીટ. હેમચંદ્રાચાર્ય પાટણમાં, LDRP અમદાવાદમાં, જૈન આરાધ્ય કેન્દ્ર કોબા ગાંધીનગરમાં અને ભોજ અધ્યયન ક્યાં આવ્યું? અમદાવાદમાં. ચલો, કમ્પ્લીટ. આ થઈ ગયા સંગ્રહાલય. ચલો, એના પછી શું જોયું આપણે? સિક્કા. શું જોયા હતા? સિક્કા. ચલો, તો સિક્કા કઈ સદીના જૂના છે આપણા ભારતના? ભારતના સૌથી જૂના સિક્કા કયા છે? ઈસવીસન પૂર્વે. કઈ સદી? 5મી સદી. કઈ સદી? 5મી સદી. અને પંચમાર્ક સિક્કા કોને કહેવામાં આવે છે? તો પંચમાર્ક સિક્કાને શું કહેવામાં આવે? સોનું, ચાંદી અને તાંબુ. આ 3 ધાતુને શું કહેવામાં આવે છે? બીબામાં મૂકીને એના પર શું કરવામાં આવે છે? દબાણ આપવામાં આવે છે. અને જે સિક્કો બને એને શું કહેવામાં આવે છે? પંચમાર્ક સિક્કો કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? પંચમાર્ક સિક્કો. સોનું, ચાંદી અથવા તો તાંબુ અને બીબામાં મૂકી એના પર શું કરવામાં આવે? દબાણ આપવામાં આવે. અને જે સિક્કો તૈયાર થાય એને શું કહેવામાં આવે છે? પંચમાર્ક સિક્કો. ચલો, રેડી કમ્પ્લીટ. ચલો, પછી એના પછી શું જોયું આપણે? સાલવાળી જોયું. શું જોયું? સાલવાળી. ચલો, તો સાલવાળી કોને કહેવામાં આવી? તો આ એક સંખ્યા રેખા હતી. બરાબર. ચલો, વચ્ચે શું કરી દીધું આપણે? 0. 0 એટલે શું યાદ રાખવાનું? ઈસુ ખ્રિસ્તીનો જન્મ. શું કહેવામાં આવે છે? 0. 0 પહેલા એટલે કે 2026 અત્યારે ચાલે છે એને શું કહેવામાં આવે છે? ઈસવી સન. અને એના પહેલાંનું શું કહેવામાં આવે છે? ઈસવીસન પૂર્વે. શું કહેવામાં આવે છે? ઈસવીસન પૂર્વે. ઈસવીસનને કહેવામાં આવે છે AD, એનો ડોમિની. અને ઈસવીસન પૂર્વેને શું કહેવામાં આવે છે? BC. BCની બીજી શબ્દ શું વાપરવામાં આવે છે? BCE, બિફોર કોમન એરા. જ્યારે ADની જગ્યાએ શું કહેવામાં આવે છે? CE, કોમન એરા. શું કહેવામાં આવે છે? કોમન એરા. ચલો, પડી ખબર આટલા સુધી? આગળનું ઈસુ ખ્રિસ્તના જન્મ પહેલાં શું કહેવામાં આવે છે? ઈસવીસન પૂર્વે. અને હાલ કહેવામાં આવે છે ઈસવીસન. બરાબર. ચલો, પડી ખબર? જે ઈસવીસન પૂર્વે સમય કયા રાજાઓનું છે? તો યાદ રાખજો, મૌર્ય વંશ. મૌર્ય વંશ એ શું છે? ઈસુ ખ્રિસ્તના પહેલાંનો સામ્રાજ્ય છે. પછી બીજું કયું? તો શૃંગ વંશ ના, ધન આનંદ વાળું છે એ પણ શું છે? ઈસુ ખ્રિસ્તના પહેલાંનું. પછી એલેક્ઝાન્ડર વાળું પણ શું છે? ઈસુ ખ્રિસ્તના જન્મના પહેલાં. પછી પોરસ વાળું યાદ રાખજો, એ પણ શું છે? ઈસુ ખ્રિસ્તના પહેલાં. બરાબર. પછી શૃંગ. બરાબર. આટલા યાદ રાખજો. એ બધા રાજાઓ કયા સમયમાં થઈ ગયા? ઈસુ ખ્રિસ્તના જન્મના પહેલાં. ઈસુ ખ્રિસ્તના પછી કયો રાજાઓ આવ્યા? તો કયો વંશ આવ્યો છે? ગુપ્ત યુગ. શું છે? ગુપ્ત યુગ, જેને આપણે સુવર્ણ યુગ કહીએ છીએ. બરાબર. એના પછી હર્ષવર્ધન. બરાબર.
બરાબર. આ બધા જે રાજાઓ છે એ બધા શું છે, ઈસુ ખ્રિસ્તના જન્મ પછીના. બરાબર. ચલો આટલા સુધી ખબર પડી હશે. બરાબર. ચલો તો પહેલું આપણો ઇતિહાસ જાણવાના સ્ત્રોતો પૂરું થઈ ગયું આટલા સુધીનું લેક્ચર. બરાબર. ચલો આશા રાખું કે તમને આટલા સુધી કમ્પ્લીટ ખબર પડી હશે. બરાબર. ચલો તો વિડીયો પસંદ આવતો હોય તો લાઈક કરી દો, ચેનલ પર ના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. બરાબર. ચલો તો પાર્ટ બી જોવા માગતા હોય તો વિડીયોને લાઈક કરી દેજો વધારેમાં વધારે, અને બીજા વિદ્યાર્થીઓ જોડે શેર કરી દો. બરાબર. તો બીજું લેક્ચર ઝડપથી આવી જશે. બરાબર. ચલો થેન્ક યુ, આભાર.